ગુડ મોર્નિંગ ડોક્ટર્સ. સો મસલ ફિઝિયોલોજીની અંદર આપણે પ્રોપર્ટીઝ ઓફ સ્કેલેટલ મસલ જોઈએ છે, બુક કે સેમ્બુલિંગમ. અને લાસ્ટ ટાઈમ આપણે કોન્ટ્રેક્શનના ટાઈપ બે ટાઈપ આઇસોટોનિક આઇસોમેટ્રિક કમ્પ્લીટ કર્યા હતા. આઇસોનો મતલબ સેમ હતો, ટોનિક મીન્સ ટોનમાં ચેન્જ નહોતો થતો. જો જેવા કોન્ટ્રેક્શનની અંદર ટોન ચેન્જ ના થાય, એનો મતલબ ટોન સેમનો સેમ રહેતો હોય, તેવા કોન્ટ્રેક્શનને આપણે આઇસોટોનિક કહેતા હતા. અને મેટ્રિક સ્ટેન્ડ ફોર લેન્થની વાત હતી, કે જો લેન્થ ચેન્જ નથી થતી તો એવા કોન્ટ્રેક્શનને આપણે આઇસોમેટ્રિક કહેતા હતા. ઓકે, એના પછી આવે છે સિમ્પલ મસલ કોન્ટ્રેક્શન. ઓકે, સિમ્પલ મસલ કોન્ટ્રેક્શન or twitch અથવા તો curve. A contractile property of muscle is studied by using gastrocnemius sciatic preparation from frog. It is called muscle nerve preparation. Okay. When the stimulus with the threshold strength is applied, the muscle contract and then relaxes. થ્રેશોલ્ડ એટલે આપણે ઉપર ભણી ગયા કે ભાઈ જેટલું મિનિમમ સ્ટ્રેન્થ રિક્વાયરમેન્ટ છે, એટલે કે અહીંયા પર્ટિક્યુલર વાત કરીએ તો આપણે વોલ્ટેજ જેટલા રિક્વાયર છે એને થ્રેશોલ્ડ કહીએ છીએ. કોન્ટ્રેક્શન લાવવા માટે મિનિમમ સ્ટિમ્યુલસ. ઓકે, સો વેન ધ સ્ટિમ્યુલસ વિથ થ્રેશોલ્ડ સ્ટ્રેન્થ ઇઝ અપ્લાયડ, એટલે કે એ પર્ટિક્યુલર મસલ્સમાં કોન્ટ્રેક્શન કરવા માટેનો મિનિમમ વોલ્ટેજ જ્યારે આપણે આપીએ છીએ કે જેનાથી કોન્ટ્રેક્શન આવવાનું છે, તો ત્યારે શું થાય છે, તો ધ મસલ કોન્ટ્રેક્ટ એન્ડ ધેન રિલેક્સ. તો એ વખતે કોન્ટ્રેક્શન થાય છે અને પછી રિલેક્સ થઈ જાય છે મસલ. These activities are recorded graphically by using suitable instrument. હવે આ જે પણ કોન્ટ્રેક્શન અને રિલેક્સેશનની આખી પ્રક્રિયા થતી હતી એ આપણે રેકોર્ડ કરી છે ગ્રાફિકલી. ધ કોન્ટ્રેક્શન ઇઝ રેકોર્ડેડ એઝ અપવર્ડ ડિફ્લેક્શન ફ્રોમ ધ બેઝ લાઇન and the relaxation is recorded as downward deflection back to the baseline. Figure 30.2. યસ, તો આની અંદર આપણને અપવર્ડ રિફ્લેક્શન જે દેખાય છે, ઉપર જતો જે કર્વ દેખાય છે, દેટ ઇઝ કોન્ટ્રેક્શન. અને કોન્ટ્રેક્શન એના પીક ઉપર આવી જાય છે અને પછી ત્યાંથી રિલેક્સેશન સ્ટાર્ટ થાય છે, એટલે એ કર્વ નીચે આવે છે, દેટ ઇઝ ડિફ્લેક્શન થાય છે. ઓકે, જોઈએ છે હમણાં ડિટેલમાં. સિમ્પલ કોન્ટ્રેક્શન ઓફ મસલ ઇઝ કોલ્ડ સિમ્પલ મસલ ટ્વિચ and the graphical recording of this is called the simple muscle curve. જે કોન્ટ્રેક્શન થાય છે મસલ્સનું એને પર્ટિક્યુલરલી આપણે સિમ્પલ મસલ ટ્વિચ કહીએ છીએ, અને ગ્રાફિકલ એને એ જ ટ્વિચને આપણે જો ગ્રાફમાં રેકોર્ડ કરીએ તો એને અને એમાંથી જે આપણને કર્વ મળે છે તો એને આપણે સિમ્પલ મસલ કર્વ કહીએ છીએ. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઇન અ સિમ્પલ મસલ કર્વ. ઓકે, ચલો, 4 points are to be observed in simple muscle curve. પહેલો પોઈન્ટ તો પોઈન્ટ ઓફ સ્ટિમ્યુલસ, જેને આપણે કહીશું PS, એટલે એ જગ્યા કે જે આપણે મસલને સ્ટિમ્યુલેટ કરીશું. પોઈન્ટ ઓફ મસલ સ્ટિમ્યુલસ, ધ ટાઈમ વેન ધ સ્ટિમ્યુલસ ઇઝ અપ્લાઇડ. સેકન્ડ આવે છે પોઈન્ટ ઓફ કોન્ટ્રેક્શન, દેટ ઇઝ PC, the time when the muscle begins to contract. Point of maximum contraction, એટલે એક પીક લેવલ કે આનાથી વધારે કોન્ટ્રાક્ટ નથી થવાનું મસલ્સ, તો એને કહેવાશે પોઈન્ટ ઓફ મેક્સિમમ કોન્ટ્રેક્શન, દેટ ઇઝ PMC. એ પોઈન્ટ છે ધ પોઈન્ટ અપ ટુ વિચ ધ મસલ કોન્ટ્રાક્ટ. ઇટ ઇઝ ઓલ્સો ઇન્ડિકેટ ધ બિગિનિંગ ઓફ રિલેક્સેશન ઓફ ધ મસલ. ઓબ્વિયસ વસ્તુ છે કે મસલ પોતાના મેક્સિમમ લેવલ સુધી જ્યારે પહોંચશે કોન્ટ્રેક્શનના, એ પછી રિલેક્સેશન સ્ટાર્ટ થશે. તો એના એ જ પોઈન્ટને બીજું શું કહેવાય છે, એ પોઈન્ટ બીજું શું ઇન્ડિકેટ કરે છે, સો ઇટ ઇન્ડિકેટ ધ બિગિનિંગ ઓફ રિલેક્સેશન ઓફ ધ મસલ્સ. હવે એના પછી ચોથો પોઈન્ટ આવે છે તો પોઈન્ટ ઓફ મેક્સિમમ રિલેક્સેશન. સૌથી રિલેક્સ સ્ટેટમાં કયો હશે, તો દેટ ઇઝ PMR, પોઈન્ટ ઓફ મેક્સિમમ રિલેક્સેશન, ધ પોઈન્ટ વેન ધ મસલ રિલેક્સ કમ્પ્લીટલી. ઓકે, હવે આ જ વસ્તુ આપણે ફિગરમાં જોઈએ તો PS, દેટ ઇઝ પોઈન્ટ ઓફ સ્ટિમ્યુલસ. આપણે સ્ટિમ્યુલસ આપ્યો એ આ પર્ટિક્યુલર પહેલી રેડ લાઇનમાં. હવે એના પછી વચ્ચેનો ટાઈમ છે LP. એટલે કે લેટન્ટ પોઈન્ટ, એટલે કે લેટન્ટ પોઈન્ટ મીન્સ કે એટલા ટાઈમ સુધી, એટલે મીન્સ આપણે આપીએ છીએ ને એટ મીન્સ
ટુ ધ સેકન્ડ આમ સેમ ટાઈમે તરત કોન્ટ્રેક્શન નથી આવતું, થોડોક માઇનર ટાઈમનો વચ્ચે ગેપ રહેતો હોય છે, તો એને આપણે કહીએ છીએ લેટન્ટ ટાઈમ. લેટન્ટ ટાઈમ આવ્યો પછી એના પછીનું સ્ટેજ છે પીસી. પીસી સ્ટેન્ડ ફોર પોઈન્ટ ઓફ કોન્ટ્રેક્શન, કે ભાઈ ત્યાંથી કોન્ટ્રેક્શન થવાનું સ્ટાર્ટ થાય છે. પછી એ કોન્ટ્રેક્શન થતાં એક મેક્સિમમ પીક ઉપર પહોંચે છે. એ પીક ઉપર પહોંચવા સુધીનો જે પીરિયડ છે એને કહીએ છીએ આપણે કોન્ટ્રેક્શન પીરિયડ, દેટ ઇઝ સીપી. હવે પીક ઉપર પહોંચી જશે પછી ત્યાંથી રિલેક્સેશન સ્ટાર્ટ થશે. તો રિલેક્સેશન સ્ટાર્ટ થયાથી જે એકદમ મસલ ટોટલી રિલેક્સ થઈ જશે એટલા ટાઈમના વચ્ચે આપણે કહીશું રિલેક્સેશન પીરિયડ. અને જે મસલ ટોટલ રિલેક્સ સ્ટેટમાં હશે એને આપણે કહીશું પોઈન્ટ ઓફ મેક્સિમમ રિલેક્સેશન. ઓકે, દેટ ઇઝ PMR. ઓકે, ઓકે, તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ અને સિમ્પલ મસલ કર્વની અંદર આપણે ચાર જોયા, દેટ ઇઝ PS પોઈન્ટ ઓફ સ્ટિમ્યુલસ, PC પોઈન્ટ ઓફ કોન્ટ્રેક્શન, PMC દેટ ઇઝ પોઈન્ટ ઓફ મેક્સિમમ કોન્ટ્રેક્શન, એન્ડ PMR દેટ ઇઝ પોઈન્ટ ઓફ મેક્સિમમ રિલેક્સેશન. ઓકે, હવે એના પછી આવે છે પીરિયડ્સ ઓફ સિમ્પલ મસલ કર્વ, જે વચ્ચેનો ટાઈમિંગ છે એ આપણે જોઈએ છે. સો ઓલ ધ 4 પોઈન્ટ્સ મેન્શન above divide the entire simple muscle curve into 3 periods. The first is latent period, contraction period, relaxation period. Latent period એટલે LP, contraction period that is CP, અને relaxation period એટલે RP. ઓકે, સો હવે ત્રણેને ડિટેલમાં જોઈએ છે. સો ફર્સ્ટ લેટન્ટ પીરિયડ. લેટન્ટ પીરિયડ ઇઝ ધ ટાઈમ ઇન્ટરવલ બિટવીન ધ પોઈન્ટ ઓફ સ્ટિમ્યુલસ એન્ડ ધ પોઈન્ટ ઓફ કોન્ટ્રેક્શન. જે આપણે અહીંયા આગળ જોયું કે ભાઈ સ્ટિમ્યુલસ આપ્યું અને એના કેટલા ટાઈમ પછી કોન્ટ્રેક્શન આવે છે, તો એ વચ્ચેના ટાઈમને કહેવાશે લેટન્ટ પીરિયડ. અગેન, લેટન્ટ પીરિયડ ઇઝ ધ ટાઈમ ઇન્ટરવલ બિટવીન ધ પોઈન્ટ ઓફ સ્ટિમ્યુલસ એન્ડ ધ પોઈન્ટ ઓફ કોન્ટ્રેક્શન. The muscle does not show any mechanical activity during this period. બરાબર, સ્ટિમ્યુલસ આપતાની સાથે તરત જ એટ અ ટાઈમ વિધાઉટ ડિલેઇંગ અ માઇક્રોસેકન્ડ કંઈ તરત ઇફેક્ટ નથી આવી જતી, થોડીક વાર લાગે છે. દરેક મસલ્સની અંદર આ વસ્તુ જુદી જુદી જોવા મળે છે. અને ઘણી વખત એવું પણ થાય કે જો ન્યુરોજેનિક ડિઝીઝ હોય અથવા તો પેરાલિટિક પેશન્ટ હોય તો આ બધામાં આ ટાઈમિંગ વધતો પણ હોઈ શકે છે, વધારે પણ હોઈ શકે છે લેટન્ટ પીરિયડ. ઓકે, સો LP કમ્પ્લીટ. હવે આવે છે CP. CP સ્ટેન્ડ ફોર કોન્ટ્રેક્શન પીરિયડ. કોન્ટ્રેક્શન પીરિયડ ઇઝ ધ ઇન્ટરવલ બિટવીન પોઈન્ટ ઓફ કોન્ટ્રેક્શન એન્ડ ધ પોઈન્ટ ઓફ મેક્સિમમ કોન્ટ્રેક્શન. એટલે જ્યારથી કોન્ટ્રેક્શન સ્ટાર્ટ થવાનું શરૂ થઈ ગયું ત્યારથી લઈને મેક્સિમમ કોન્ટ્રેક્શન કેટલા સુધી પહોંચ્યું એ વચ્ચેના ભાગને આપણે કહીએ છીએ કોન્ટ્રેક્શન પીરિયડ. કારણ કે એટલા જ ટાઈમની અંદર મસલ્સનું કોન્ટ્રેક્શન થતું હોય છે, પછી તો રિલેક્સેશન સ્ટાર્ટ થઈ જાય છે. સો contraction period, that is CP, is the interval between the point of contraction and point of maximum contraction. એટલે આ જો ફિગરમાં એ રીતે જોવા જઈશું તો this is PC point of contraction અને PMC that is point of maximum contraction. એ વચ્ચેના ટાઈમને આપણે કહીશું CP that is contraction period. ઓકે, આવી રીતે જે શોર્ટ ફોર્મ છે એ બધા ઓલમોસ્ટ સરખા છે, CMR, CP, LP, પણ આ બધા એટલે એમાં કન્ફ્યુઝ ના થતા નામ ઉપરથી અને ફિગર જો ખાલી યાદ રાખેલી હશે તો એની ઉપરથી તમે બધું લખી શકશો. ઓકે, સો વન્સ અગેન, contraction period is interval between the point of contraction and the point of maximum contraction. Muscle contract during this period. એ જ રીતે આવશે RP, that is relaxation period. Relaxation period is the interval between point of maximum contraction and the point of maximum relaxation. એ જ રીતની વાત કરી કે ભાઈ જેમ CP આગળનો હતો એમ જ એ જ રીતે પાછળનો જે હાફ બાકી રહ્યો કે જ્યારથી મેક્સિમમ કોન્ટ્રેક્શન ઉપર પહોંચ્યા પછી રિલેક્સેશન સ્ટાર્ટ થઈ જાય છે અને મેક્સિમમ રિલેક્સેશન થાય ત્યાં સુધીના વચ્ચેના પાર્ટને આપણે કહીએ છીએ RP, that is relaxation period. Once again, relaxation period is the interval between the point of maximum contraction and point of maximum relaxation. The muscle relax during this period. Okay.
હવે એના ડ્યુરેશન જોઈએ છે. તો ડ્યુરેશન ઓફ ડિફરન્ટ પીરિયડ ઇન ટિપિકલ સિમ્પલ મસલ કર્વ. સો લેટન્ટ પીરિયડ મોસ્ટલી 0.01 સેકન્ડ હોય, કોન્ટ્રેક્શનનો ટાઈમ 0.04 સેકન્ડ હોય, રિલેક્સેશન ટાઈમ 0.05 સેકન્ડ, અને ટોટલ ટ્વિચ પીરિયડ એટલે આખો કોન્ટ્રેક્શન અને રિલેક્સેશન થઈને પાછું કન્ડિશન નોર્મલ આવે તો એટલાને આપણે 0.1 સેકન્ડ કહી શકીએ, ઓર 0.10 સેકન્ડ વોટ એવર. ઓકે, સો એકદમ જ એટલે 0.1 સેકન્ડ એટલે કંઈ જ ના કહેવાય કે જે આવીને જતો રહે છે, આપણને ખબર પણ નથી પડતી. ઓકે, સો contraction period is always shorter than the relaxation period. Like contraction fast આવે compared to the relaxation. It is because the contraction is an active process and the relaxation is passive process. કેમ? કારણ કે કોન્ટ્રેક્શનની અંદર આપણી એફર્ટ લાગતી હોય છે, જ્યારે રિલેક્સેશનમાં એવું નથી હોતું, એ પેસિવ પ્રોસેસ છે. એના પછી આવે છે કોઝ ઓફ લેટન્ટ પીરિયડ. ઓકે, જે આપણે કીધું ને કે વચ્ચે થોડોક એક સામાન્ય જેટલો ટાઈમ રહેતો હોય છે કે સ્ટિમ્યુલસ આપ્યા પછી કોન્ટ્રેક્શન સ્ટાર્ટ થવા સુધી એક નાનો સમથો ટાઈમ જેવો રહેતો હોય છે. હવે એના કારણ શું છે એની વાત કરીએ છીએ. સો ફર્સ્ટ, લેટન્ટ પીરિયડ ઇઝ ટાઈમ ટેકન બાય ધ ઇમ્પલ્સ ટુ ટ્રાવેલ અલોંગ ધ નર્વ્સ ફ્રોમ ધ પ્લેસ ઓફ સ્ટિમ્યુલસ ટુ ધ મસલ. જ્યાં આગળ આપણે સ્ટિમ્યુલસ આપ્યું છે ત્યાંથી મસલ્સ સુધી એ સ્ટિમ્યુલસને પસાર થતાં, નર્વ થ્રુ પસાર થતાં જેટલો વાર લાગશે, દેટ ઇઝ લેટન્ટ પીરિયડ. અગેન, latent period is the time taken by impulse to travel along the nerves from the place of stimulation to muscles. જ્યાં આગળ સ્ટિમ્યુલેશન થયું હોય ત્યાંથી નર્વ્સ દ્વારા મસલ્સ સુધી પહોંચવા માટે લાગતો સમય. It is a time taken for the onset of initial chemical changes in the muscles. કોન્ટ્રેક્શન થવા માટે જે કેમિકલ ચેન્જીસ થતા હોય છે એ એની શરૂઆત થવા માટેનો જે ટાઈમ થોડો લેતો હોય છે, દેટ ઇઝ ઓલ્સો કોઝ દેટ ઇઝ ઓલ્સો કોઝ કે જેના લીધે લેટન્ટ પીરિયડ બનતો હોય છે, થતો હોય છે. It is the time taken for onset of initial chemical changes in the muscles. It is due to delay in conduction of impulse at neuromuscular junction. It is due to delay at the conduction of impulse. કંડક્શન એટલે એકમાંથી બીજામાં ટ્રાન્સફર થવા, બરાબર. ન્યુરોમસ્ક્યુલર જંક્શન એટલે નર્વ્સ અને મસલ્સનું જે જોડાણ છે, નર્વ્સમાંથી સ્ટિમ્યુલસ આવશે અને મસલ્સમાં એને ટ્રાન્સફર કરશે. એ વચ્ચે જેટલો ટાઈમ લાગે એના કારણે પણ લેટન્ટ પીરિયડ બનતો હોય છે. સો અગેન, ઇટ ઇઝ ડ્યુ ટુ ધ ડિલે ઇન કંડક્શન ઓફ ઇમ્પલ્સ એટ ન્યુરોમસ્ક્યુલર જંક્શન. Fourth, it is due to the resistance offered by the velocity of the muscles. મસલ્સની સ્નિગ્ધતા, એની ઘનતા પ્રમાણે જે રેઝિસ્ટન્સ સામે આપે છે એના લીધે પણ લેટન્ટ પીરિયડ બનતો હોય છે. સો અગેન, ઇટ ઇઝ ડ્યુ ટુ ધ રેઝિસ્ટન્સ offered by velocity of the muscle. Fifth, it is also due to the inertia of a recording instrument. હવે આપણો ઇન્સ્ટ્રુમેન્ટ કયું યુઝ કરીએ છીએ એની ઉપર પણ આ વસ્તુનો જતું હોય છે. ઇનર્શિયા એટલે વચ્ચે લાગતો ટાઈમની વાત છે, બરાબર. એ વચ્ચે કેટલું સ્લો પડે છે એની વાત છે, કે કેટલું જલ્દીથી પિકઅપ કરી શકે છે એની વાત છે. ઓકે, સો 5 કારણો આપણને બતાવ્યા. તો લેટન્ટ કોઝિસ ઓફ લેટન્ટ પીરિયડ જોઈએ તો લેટન્ટ પીરિયડ ઇઝ અ ટાઈમ ટેકન બાય ધ ઇમ્પલ્સ ટુ ટ્રાવેલ અલોંગ ધ નર્વ્સ ફ્રોમ પ્લેસ ઓફ સ્ટિમ્યુલેશન ટુ મસલ્સ. Second, it is a time taken for the onset of initial chemical changes in the muscles. Third, it is due to delay in conduction of impulse at the neuromuscular junction. Fourth, it is due to the resistance offered by velocity of the muscles. Fifth, it is also due to inertia of recording instrument. Okay. એના પછી આવે છે વેરિએશન ઇન ધ લેટન્ટ પીરિયડ. ક્યારે ક્યારે એની અંદર આપણને ચેન્જીસ જોવા મળી શકે છે. સો લેટન્ટ પીરિયડ ઇઝ નોટ કોન્સ્ટન્ટ. It varies even in a physiological condition. It decreases in high temperature. It increases in low temperature. During fatigue with increase in a
વેઇટ. ઓકે, સો અગેન સી શું કહેવા માંગે છે, ક્યારે ક્યારે એ લેટન્ટ પીરિયડમાં ચેન્જીસ હોઈ શકે. તો લેટન્ટ પીરિયડ ઇઝ નોટ કોન્સ્ટન્ટ, એટલે એક સરખો દરેક વખતે એક સમાન નથી હોતો. કઈ રીતે વેરીઝ થતી હોય છે, તો ઇટ વેરીઝ ઇવન ઇન અ ફિઝિયોલોજિકલ કન્ડિશન. નોર્મલ કન્ડિશન હોય ફિઝિયોલોજિકલ, એની અંદર પણ ઘણી વખત વેરિએશન જોવા મળતું હોય છે. કેમ? ઇટ ડિક્રીઝિસ ઇન અ હાઈ ટેમ્પરેચર, એ આપણે આગળ વાત કરી હતી એ પ્રમાણે કે હાઈ ટેમ્પરેચરમાં ડિક્રીઝ થાય છે. ઇટ ઇન્ક્રીઝિસ ઇન ધ લો ટેમ્પરેચર. આપણે આની આગળના ચેપ્ટરની અંદર, આગળના લેક્ચરની અંદર, આગળના વિડીયોની અંદર પેલું એક્ઝામ્પલની વાત કરી હતી કે સપોઝ એકદમ ઠંડકનો મીન્સ શિયાળાનો ટાઈમ હોય અને એવા ટાઈમે જો આપણે સાયકલ ઉપર કે કોઈ વ્હીકલ ઉપર એવી રીતે જતા હોય અને હાથ આપણે એકદમ ઠરી ગયા હોય અને એવા ટાઈમે જો આપણે લખવાનો ટ્રાય કરીએ તો આપણા હાથની મૂવમેન્ટ થઈ નથી શકતી હોતી. સો ઇટ ઇન્ક્રીઝિસ દેટ લો ટેમ્પરેચર, બરાબર, એ લેટન્ટ પીરિયડ વધી જતો હોય છે ડ્યુરિંગ ફટીગ એન્ડ વિથ ઇન્ક્રીઝ ઇન ધ વેઇટ. ઓકે, થાક લાગ્યો હોય ત્યારે પણ એ પીરિયડ ઘટી જાય છે, અને જો વેઇટ વધતું હોય, એટલે જે પણ વસ્તુ તમે ઉંચકવાના છો એમાં ઇમ્પલ્સમાં વેઇટ વધતું હોય તો આ વસ્તુ થઈ શકે છે. ઓકે, સો વેરિએશન ઇન ધ લેટન્ટ પીરિયડ. એના પછી આવે છે કોન્ટ્રેક્શન ટાઈમ, રેડ મસલ એન્ડ પેલ મસલ. કોન્ટ્રેક્શન ટાઈમ બંનેમાં કઈ રીતનો રહેતો હશે એ જોઈએ છે. તો કોન્ટ્રેક્શન ટાઈમ ઓર ટોટલ ટ્વિચ પીરિયડ વેરીઝ ફ્રોમ સ્પીસીસ ટુ સ્પીસીસ. It is less in homeothermic animals than poikilothermic animals. હોમિયોથર્મિક એટલે નોર્મલ મીન્સ એવા એનિમલ્સ કે જે લોકો પોતાનું બોડી ટેમ્પરેચર કોન્સ્ટન્ટલી મેન્ટેન રાખતા હોય છે, એટલે કે જેમ કે હ્યુમન્સ. જ્યારે પોઇકિલોથર્મિક એનિમલ્સ એટલે એવા એનિમલ્સ કે જે જરૂર પ્રમાણે પોતાનું બોડી ટેમ્પરેચરની અંદર ચેન્જીસ લાવી શકતા હોય છે. મોસ્ટલી એની અંદર છે ને જે આપણે સાપ ને એ બધા કે જે પેલું શું કહેવાય, રેંગને મીન્સ એને શું કહેવાય, વર્ટિબ્રે મોસ્ટલી કે જે લોકો જમીન સાથે રેંગીને ચાલતા હોય એ લોકો મોસ્ટલી પોઇકિલોથર્મિક એનિમલ્સ હોય છે. એ લોકો પોતાનું ટેમ્પરેચર કોન્સ્ટન્ટલી ચેન્જ કરતા રહેતા હોય છે. સો એવામાં એ ટાઈમિંગ વધારે હોય છે. ઇટ ઇઝ લેસ ઇન હોમિયોથર્મિક એનિમલ્સ દેન ઇન ધ poikilothermic animals. In the same animal, it varies in the different group of muscles. સેમ એનિમલ હોય પણ અલગ અલગ મસલ ગ્રુપની અંદર અલગ અલગ પણ જોવા મળતો હોય છે. બેઝડ ઓન ધ કોન્ટ્રેક્શન ટાઈમ, ધ સ્કેલેટલ મસલ આર ક્લાસિફાઈડ ઇન્ટુ 2 types. ઓકે, સ્કેલેટલ મસલને 2 ટાઈપમાં એના પોતાના કોન્ટ્રેક્શન ટાઈમ પ્રમાણે વહેંચવામાં આવે છે, રેડ મસલ અને પેલ મસલ. સો લેટ્સ સી. Similarly, depending upon the contraction time and myosin ATPase activity, the muscle fiber are also divided into 2 types. Type 1 fiber or a slow fiber or a slow twitch fiber which have a small diameter, and a type 2 fiber or fast fiber or fast twitch fiber which have a large diameter. ઓકે, એ જેમ રેડ અને પેલમાં આપણે ડિવાઈડ કર્યું એ જ રીતે અને ટ્વિચના ટાઈમિંગ પ્રમાણે મસલ ફાઈબરને 2 પાર્ટમાં ડિવાઈડ કરવામાં આવે છે. માયોસિન એટીપીએસ એક્ટિવિટી, બરાબર. માયોસિન એટલે આપણે જે જોયું હતું એ કે હેડ ને ટેલ હોય છે, હેડ એને પકડીને પાછળ એક્ટિન ઉપરની બેન્ડિંગ સાઇડ ઉપર માયોસિનનું હેડ કનેક્ટ થઈને એને પાછળની સાઈડ જે ખેંચતું હતું એની વાત છે કે માયોસિન એટીપીએસ એક્ટિવિટી ઉપર આધારિત 2 રીતે એને વેચવામાં આવે છે. ટાઈપ 1 ફાઈબર જેને આપણે સ્લો ફાઈબર કહીએ છીએ અથવા તો સ્લો ટ્વિચ ફાઈબર કહીએ છીએ, વિચ હેવ અ સ્મોલર, જેમનો ડાયામીટર નાનો હોય છે. જ્યારે બીજા ફાઈબર છે દેટ ઇઝ ટાઈપ 2 ફાઈબર વિચ ઇઝ ફાસ્ટ ફાઈબર ઓર ફાસ્ટ ટ્વિચ ફાઈબર વિચ હેવ અ લાર્જ ડાયામીટર. Most of the skeletal muscles in human beings contain both of the fibers. મોસ્ટલી બધાની અંદર બંને ટાઈપના ફાઈબર રહેલા હોય છે. ઓકે, હવે પર્ટિક્યુલર મસલની વાત કરીએ. પેલું એક જ મસલ્સ, સેમ મસલની અંદર અલગ અલગ ફાઈબર પણ હોઈ શકે છે. હવે આખા મસલ્સને જ ડિફરન્શિએટ કરીએ છીએ. સો મસલ્સ વિચ કન્ટેન લાર્જ ક્વોન્ટિટી ઓફ માયોગ્લોબિન આર કોલ્ડ ધ મસલ્સ. રેડ મસલ, જેની અંદર વધારે માયોગ્લોબિન રહેલું છે એટલે રેડ મસલ કહે છે. ધીસ મસલ્સ આર ઓલ્સો કોલ્ડ ધ સ્લો મસલ્સ ઓર સ્લો ટ્વિચ મસલ્સ. રેડ મસલ હેવ અ લાર્જ નંબર ઓફ ટાઈપ 1 ફાઈબર્સ.
The contraction time is longer in this type of muscle. Example, back muscle and gastrocnemius muscle. બરાબર, આ મોટા મસલ્સ મેઇનલી હોય છે કે જેની અંદર ટાઈપ 1ના ફાઈબર વધારે પ્રમાણમાં જોવા મળે છે અને એને માયોગ્લોબિન એની અંદર વધારે હોવાના લીધે એમાં એને રેડ એનો લુક આવતો હોય છે. સી, માયોગ્લોબિન વિશે આપણે પહેલાં પણ ભણી ગયા કે માયોગ્લોબિન ઇઝ સિમિલર ટુ હિમોગ્લોબિન. બરાબર, ઓક્સિજન કેરી કરતું હોય છે તો એના લીધે રેડિશ કલર પણ આપતું હોય છે, એટલા માટે એને રેડ મસલ કહેતા હોય છે. So this muscle are also called slow muscle or slow twitch muscle. A red muscle have larger number of type 1 fiber. The contraction time is longer in this type of muscles. Example ma the back muscle and the gastrocnemius muscle. Okay, એના પછી સેકન્ડ આવે છે pale muscle. Muscles which contain less quantity of myoglobin are called the pale muscle or white muscles. This muscle also called fast muscle or fast twitch muscles. Pale muscles have a larger number of type 2 fiber. એનું આખું ઓપોઝિટ, રેડનું આખું ઓપોઝિટ છે. Contraction time is shorter in this type of muscles. Example, hand muscle and the ocular muscle. Ocular આંખોના મસલ્સ આજુબાજુ તમે જેટલી ફાસ્ટ કીકી ફેરવી શકો ને એટલું તમારો પગ ઊંચો નીચો ના કરી શકો. બરાબર, કેમ? કારણ કે પેલા ફાસ્ટ મસલ છે, પેલ મસલ છે, એટલે ફાસ્ટ ટ્વિચ મસલ છે, એટલે સ્પીડમાં તમે જુઓ ને તો જેટલે આંખની કીકી તમારી એક સાઈડ લેફ્ટ સાઈડ જોતી હોય તો તે કેટલી એકદમ શાર્પલી શોર્ટ ટાઈમની અંદર તરત જ રાઈટ સાઈડ જોઈ શકે છે. દેટ ઇઝ બિકોઝ ઓફ ધ આઈના ઓક્યુલર મસલ છે એ દે આર પેલ મસલ્સ અને એમાં ફાસ્ટ ટ્વિચ હોય છે, ટાઈપ 2 ફાઈબર વધારે હોય છે. જ્યારે એટલી જ સ્પીડથી, એટલી જ માઇક્રો સેકન્ડની સ્પીડથી તમારો પગ ઊંચો કરવાનો ટ્રાય કરજો જો થાય તો. ઓકે, સો અને ઇન્ક્લુડિંગ હેન્ડ મસલ્સ, તો આપણા ફોરઆર્મના મસલ્સ પણ માં કમ્પેરેટિવલી ટાઈપ 2 ફાઈબર્સ એટલે કે ફાસ્ટ મસલ્સ વધારે, ફાસ્ટ ટ્વિચ મસલ્સ વધારે રહેલા હોય છે. ઓકે, તો એક્ઝામ્પલ, હેન્ડ મસલ એન્ડ ઓક્યુલર મસલ. Characteristic feature of red and pale muscle are given in the table number 30.1. Let's see. Yes, the features of red and pale muscle. તો પહેલાં રેડ એટલે કે સ્લો અને ફાસ્ટ એટલે પેલ. હવે આની અંદર એક વસ્તુ ધ્યાન રાખવાની કે રેડ કલર કેમ આવ્યો? માયોગ્લોબિનના લીધે આવ્યો, એટલે એ વસ્તુ તમારે માઇન્ડમાં ક્લિયર રાખવાની છે. ઓકે, યસ, તો રેડ મસલ તો ટાઈપ 1 ફાઈબર આર મોર અને પેલની અંદર ટાઈપ 2 ફાઈબર્સ આર મોર. માયોગ્લોબિન કન્ટેન ઇઝ હાઈ ઇન ધ રેડ, એટલા માટે એ રેડ છે, અને માયોગ્લોબિન ઓછું છે એટલા માટે એ પેલ છે. થર્ડ, સાર્કોપ્લાઝમિક રેટિક્યુલમ ઇઝ લેસ એક્સટેન્સિવ. ફોર્થ, પેલની અંદર સાર્કોપ્લાઝમિક રેટિક્યુલમ ઇઝ મોર એક્સટેન્સિવ. બ્લડ વેસલ્સની વાત કરીએ તો રેડ વેસલ્સ આર મોર એક્સટેન્સિવ અને પેલની અંદર બ્લડ વેસલ્સ આર લેસ એક્સટેન્સિવ. માઇટોકોન્ડ્રિયા આર મોર ઇન નંબર્સ અને પેલની અંદર માઇટોકોન્ડ્રિયા ઓછા હોય છે. રિસ્પોન્સ ઇઝ સ્લો વિથ અ લોંગ લેટન્ટ પીરિયડ, એટલા માટે જ એમને સ્લો મસલ કીધા. જ્યારે પેલ મસલની અંદર રિસ્પોન્સ ઇઝ રેપિડ વિથ ધ શોર્ટ લેટન્ટ પીરિયડ. Contraction is less powerful, contraction is more powerful. This muscle involves in prolonged and continued activity as it undergoes sustained contraction. જ્યારે પેલ મસલની અંદર શું છે? This muscle is not involved in prolonged and continued activity as it relax immediately. એટલે તમે આંખોની જ આપણે એક્ઝામ્પલ લઈ લો કે આમથી આમ કોન્સ્ટન્ટ ફેરવે રાખો, દેટ ઇઝ નોટ લાઈક કમ્પેર ટુ તમે જ્યારે દોડતા હો ત્યારે તમારા પગના મસલ્સ જેટલા યુઝ થાય છે એટલા જ ટાઈમ માટે તમારા આંખના મસલ્સ યુઝ કરી રાખો, જો તમને ડિફરન્ટ તરત ખબર પડશે. ઓકે, થઈ તો શકે, બટ વાત એ છે કે આંખના મસલ્સ તરત રિલેક્સ થઈ જાય. ઇન શોર્ટ, પેલ મસલ તરત રિલેક્સ થઈ જાય છે, જ્યારે પેલા મસલ્સની અંદર સસ્ટેનિટી એટલે કે તમે લોંગ ટાઈમ સુધી એનાથી વર્ક લઈ શકો છો. રેડ મસલ્સમાં ફટીગ અકર સ્લોલી અને પેલ મસલની અંદર ફટીગ અકર ફાસ્ટ, ક્વિકલી આવી જાય. ડિપેન્ડ અપોન ધ સેલ્યુલર રેસ્પિરેશન ઓફ એટીપી પ્રોડક્શન. તો સેલ્યુલર રેસ્પિરેશન એટીપી પ્રોડક્શન માટે સેલ્યુલર રેસ્પિરેશન ઉપર એનું ડિપેન્ડન્સ હોય છે, જ્યારે પેલ મસલની અંદર ગ્લાયકોલિસિસ ઉપર એનું ડિપેન્ડન્સ હોય છે. ઓકે, ડિપેન્ડ્સ અપોન ધ ગ્લાયકોલિસિસ ફોર એટીપી પ્રોડક્શન. Okay, so these are the features of red and
pale muscles. ઓકે, એના પછી આવે છે factors affecting force of contraction. Okay, so force of contraction of the skeletal muscle is affected by the following factor. First, strength of stimuli. See, contraction કેટલું ફોર્સથી થશે એનો આધાર કયા કયા પરિબળો ઉપર છે એની વાત કરે છે. તો ફર્સ્ટ દેટ ઇઝ ધ સ્ટ્રેન્થ ઓફ સ્ટિમ્યુલસ, એટલે કે આપણે જે પેલું વોલ્ટેજની વાત કરી હતી એની વાત છે કે 1 વોલ્ટેજ 2 વોલ્ટેજ કેટલું વધારે સ્ટિમ્યુલસ છે. સેકન્ડ, નંબર ઓફ સ્ટિમ્યુલસ, કેટલી વખત આપે છે. એક વખત 1 વોલ્ટેજનું આપ્યું, 2 વખત 1 વોલ્ટેજનું આપ્યું, ઓર વોટ એવર નંબર્સ ઓફ સ્ટિમ્યુલસ. એના પછી આવે છે ટેમ્પરેચર, હાઈ ટેમ્પરેચર છે, લો ટેમ્પરેચર છે, અને ચોથું આવે છે લોડ. ઓકે, તો ડિટેલમાં બધાનું જોઈએ છે. સો ફર્સ્ટ, ઇફેક્ટ ઓફ સ્ટ્રેન્થ ઓફ સ્ટિમ્યુલસ. When the muscles is stimulated by stimuli with different strength, એટલે કે voltage of current, the force of contraction also differs. ઓકે, જેટલો સ્ટ્રેન્થ વધારે એટલી જ કોન્ટ્રેક્શનની ફોર્સ પણ વધારે. ટાઈપ ઓફ સ્ટ્રેન્થ ઓફ સ્ટિમ્યુલસ. Strength of a stimulus is of 5 types. First, subminimal or subminimal stimulus. ટાઈપ કીધી છે કે ભાઈ કઈ ટાઈપનું હોય છે, બરાબર. તો એમાં સબ મિનિમલ આવ્યું અથવા તો સબ મિનિમલ સ્ટિમ્યુલસ, બેમાંથી કોઈ પણ કહી શકો તમે. સો ઇટ ઇઝ અ લેસ દેન મિનિમલ સ્ટ્રેન્થ એન્ડ ડઝ નોટ પ્રોડ્યુસ એની રિસ્પોન્સ ઇન ધ મસલ ઇફ અપ્લાઇડ વન્સ. એવી ટાઈપનું સ્ટિમ્યુલસ છે કે ઇટ ઇઝ લેસ દેન મિનિમલ, જરૂર કરતાં જે એક મિનિમમ રિક્વાયરમેન્ટ હોય, થ્રેશોલ્ડ હોય મિનિમમ, એના કરતાં પણ ઓછો છે. સો ઇટ ઇઝ અ લેસ દેન અ મિનિમલ સ્ટ્રેન્થ એન્ડ ડઝ નોટ પ્રોડ્યુસ એની રિસ્પોન્સ ઇન ધ મસલ ઇફ અપ્લાઇડ વન્સ. જો એક જ વખત એવી રીતે અપ્લાય કરવામાં આવે તો મસલ્સમાં કોઈ જ પ્રકારનો ફરક નથી બનતો આની અંદર. એના પછી આવે છે મિનિમલ સ્ટિમ્યુલસ, જેને આપણે થ્રેશોલ્ડ કહેતા હોઈએ છીએ. સો મિનિમલ સ્ટિમ્યુલસ, threshold stimulus or liminal stimulus. So it is the least strength of stimulus at which minimum force of contraction is produced. ઓછામાં ઓછો એટલી સ્ટ્રેન્થ કે જેના દ્વારા આપણે નાનું અમથું પણ કોન્ટ્રેક્શન મેળવી શકીએ, એટલે કે ઓછામાં ઓછું કોન્ટ્રેક્શન પણ મેળવી શકાય. તો એને કહેવાય છે મિનિમલ સ્ટિમ્યુલસ, threshold stimulus or liminal stimulus. Okay, so it is the least strength of stimulus at which minimum force of contraction is produced. Okay, એના પછી આવે છે submaximal stimulus, એટલે મેક્સિમમ કરતાં થોડું ઓછું. સો ઇટ ઇઝ મોર દેન મિનિમલ. યસ, મિનિમમ કરતાં વધારે છે અને મેક્સિમમ કરતાં ઓછું છે, એ રીતની વાત છે. So it is more than minimal and less than maximal strength of stimulus. It produces more force of contraction than the minimal stimulus. એટલે આપણે એક પોઈન્ટ વધતા જઈએ છીએ, આગળ વધતા જઈએ છીએ. યસ, તો એના પછી આવે છે fourth, maximal stimulus. So it produces almost the maximum force of contraction. It produces almost maximum force of contraction. બરાબર. પછી એના પછી આવે છે સુપ્રા મેક્સિમલ સ્ટિમ્યુલસ. તો એને જેટલું મેક્સિમમ છે એના કરતાં પણ વધારે જવાની વાત છે. સો ઇટ પ્રોડ્યુસ ધ મેક્સિમમ ફોર્સ ઓફ કોન્ટ્રેક્શન. બિયોન્ડ ધીસ ધ ફોર્સ ઓફ કોન્ટ્રેક્શન કેન નોટ બી ઇન્ક્રીઝડ. એટલે આમાં લાઈક મસલ્સની પણ એક લિમિટ આવી ગઈ કે આનાથી વધારે કોન્ટ્રેક્ટ નહીં થઈ શકે, બરાબર. સો એવા સ્ટિમ્યુલસને સુપ્રા મેક્સિમલ સ્ટિમ્યુલસ કહી શકાય છે. ઓકે, સો આ ટાઈપ હતા આપણને ઇફેક્ટ ઓફ સ્ટ્રેન્થ સ્ટિમ્યુલસની અંદર. ટાઈપ ઓફ સ્ટ્રેન્થ ઓફ સ્ટિમ્યુલસ, તો એની અંદર આવ્યું સબ મિનિમલ, પછી આવ્યું મિનિમલ, એના પછી સબ મેક્સિમલ, પછી મેક્સિમલ અને સુપ્રા મેક્સિમલ. ઓકે, એના પછી આવે છે ઇફેક્ટ ઓફ નંબર ઓફ સ્ટિમ્યુલસ. યસ, તો કોન્ટ્રેક્ટિલિટી ઓફ ધ મસલ વેરીઝ. એક મિનિટ, આપણે અહીંયા એક કરતાં વધારે વખત જો સ્ટિમ્યુલસ આપીશું તો એની ઇફેક્ટ એની કોન્ટ્રેક્શન ઉપર કેવી પડશે એ જોવા કરીએ છીએ. તો એની અંદર શું કહે છે કે કોન્ટ્રેક્ટિલિટી ઓફ ધ મસલ વેરીઝ ડિપેન્ડિંગ અપોન ધ નંબર ઓફ સ્ટિમ્યુલાઈ. If single stimuli is applied, the muscle contract once.
સિમ્પલ મસલ ટ્વિચ, બરાબર. એક વખત કોન્ટ્રેક્ટ થઈને રિલેક્સ થઈ જશે. 2 વખત આપીએ ઓર 2 વખત કરતાં વધારે સ્ટિમ્યુલસ આપીએ તો બંને અલગ અલગ ઇફેક્ટ જોવા મળે છે. સો સી, ઇફ અ સિંગલ સ્ટિમ્યુલાઈ ઇઝ અપ્લાઇડ, ધ મસલ કોન્ટ્રેક્ટ વન્સ. 2 or more than 2 stimuli produces 2 different effect. કઈ ઇફેક્ટ થાય? 2 ટાઈપની ઇફેક્ટ છે. એમાં પહેલી આવે છે અફેક્ટ ઓફ 2 સક્સેસિવ સ્ટિમ્યુલસની અંદર આવશે કે વેન 2 સ્ટિમ્યુલાઈ અપ્લાઇડ સક્સેસિવલી ટુ અ મસલ, 3 different effects are noted depending upon the interval between the 2 stimuli. વચ્ચેનો ગેપ કેટલો છે એની ઉપરથી આપણને 3 અલગ અલગ ઇફેક્ટ જોવા મળે છે. એમાં ફર્સ્ટ આવે છે બેનિફિશિયલ ઇફેક્ટ, સેકન્ડ આવે છે સુપરપોઝિશન ઓર વેવ સમેશન, અને થર્ડ આવે છે સમેશન ઇફેક્ટ. ઓકે, સો જોઈએ છે પહેલી જે છે બેનિફિશિયલ ઇફેક્ટ. When 2 successive stimuli are applied to muscle in such a way that second stimuli fall after the relaxation period of the first curve, 2 separate curves are obtained and the force of second contraction is greater than the first one. This is called the beneficial effect. આમાં બેઝિકલી કહેવા શું માંગે છે કે આપણે 2 સ્ટિમ્યુલાઈ આપવાના છે, બરાબર, વારાફરતી. હવે બીજો સ્ટિમ્યુલાઈ ત્યારે આપવાનો કે જ્યારે પહેલું સ્ટિમ્યુલાઈ આપ્યાના કોન્ટ્રેક્શન ધીરે ધીરે નીચે આવવા માંડ્યો એ વખતે આપવાની વાત કરે છે. સો વેન 2 સક્સેસિવ સ્ટિમ્યુલાઈ અપ્લાઇડ ટુ મસલ ઇન સચ અ વે, એ રીતે આપવામાં આવે કે જેમાં સેકન્ડ સ્ટિમ્યુલાઈ ફોલ્સ આફ્ટર ધ રિલેક્સેશન પીરિયડ ઓફ ધ ફર્સ્ટ કર્વ. પહેલાં કર્વનો રિલેક્સેશન પીરિયડ જે ફોલ થતો હોય છે એવા ટાઈમે આપીએ તો આપણને 2 અલગ અલગ કર્વ મળી શકે છે, અને એમાં જે બીજો કર્વ આવે છે એનો કોન્ટ્રેક્શન વધારે હોય છે. વેઇટ, યસ, જો જે રેડ કલરની લાઇન બતાવી છે દેટ ઇઝ સ્ટિમ્યુલાઈ, એ સ્ટિમ્યુલાઈ આપ્યું, બરાબર. હવે જે કોન્ટ્રેક્શન આવ્યો, હવે એનું રિલેક્સેશન પીરિયડ સ્ટાર્ટ થયો અને એ ફોલ થઈ ગયો છે. એવા ટાઈમે જ્યારે તમે બીજી સ્ટિમ્યુલાઈ આપો છો તો એમાં તમને જે બીજો કોન્ટ્રેક્શનનો કર્વ મળે છે એ પહેલાં કરતાં વધારે સ્ટ્રોંગ મળે છે. એ રીતની વાત છે. યસ, હવે કારણ શું છે એનું? સો કોઝ ઓફ બેનિફિશિયલ ઇફેક્ટ. સો during the first contraction, the temperature increases. It decreases the velocity of the muscle, so the force of a second contraction is more. બરાબર. એટલે શું કહેવા માંગ્યું કે જો એક વખત સ્ટિમ્યુલસ આવી ગયો, એક વખત મસલ્સે વર્ક કરી લીધું, તો હવે મસલ્સની અંદર ટેમ્પરેચર ઇન્ક્રીઝ થશે અને એના લીધે બીજું કોન્ટ્રેક્શન ઇઝીલી આવી શકશે. આનું એક સિમ્પલ એક્ઝામ્પલ આપણે શું કહી શકીએ કે આપણે કોઈ પણ ગેમ પ્લે કરવા વખતે કે અથવા તો કોઈ પણ વસ્તુ કરતા વખતે જે પેલું જે વોર્મઅપ કરતા હોઈએ છીએ ને, સો એ શું છે કે વોર્મ અપ એ વર્ડ શું સજેસ્ટ કરે છે કે પોતાના બોડીને થોડું ગરમ કરવું. ટેમ્પરેચર વધારે હશે તો કોન્ટ્રેક્શન આપણને ઇઝીલી મળી શકશે, મસલ્સની વેલોસિટી ઘટશે અને કોન્ટ્રેક્શન મેક્સિમમ અચીવ થઈ શકશે. ઓકે, સેકન્ડ ઇફેક્ટ આવે છે સુપરપોઝિશન. યસ, તો while applying 2 successive stimuli, if the second stimuli fall during the relaxation period of first twitch, 2 curves are obtained. However, the first curve is superimposed by the second curve. This is called the superimposition or incomplete summation. Okay, here also the second curve is bigger than the first curve because of the beneficial effect. Okay, ચલો આની અંદર જોઈએ, આમાં પણ એ જ ટાઈપની બેનિફિશિયલ ઇફેક્ટ જોવા મળે છે. એટલે સેકન્ડ સ્ટેજનું રિલેક્સેશન ફર્સ્ટ કોન્ટ્રેક્શનનું રિલેક્સેશન આવ્યું જ નથી, એ પહેલાં તમે સ્ટિમ્યુલસ આપી દો છો, તો એવી કન્ડિશનમાં પણ તમને આવી રીતે બેનિફિશિયલી ઇફેક્ટ જોવા મળશે અને એ સુપરપોઝિશન કહેવાશે, બરાબર. રિલેક્શન આવ્યા પહેલાં જ કોન્ટ્રેક્શન જોવા મળશે. ઓકે, એના પછી આવે છે સમેશન. સમેશન એટલે સરવાળો, ટોટલ ઇફેક્ટ વધી જતી હશે. સો એમાં શું થાય છે, ઇફ ધ સેકન્ડ સ્ટિમ્યુલાઈ ઇઝ અપ્લાઇડ ડ્યુરિંગ ધ કોન્ટ્રેક્શન પીરિયડ ઓર ડ્યુરિંગ ધ સેકન્ડ હાફ ઓફ ધ લેટન્ટ પીરિયડ, ધ 2 કોન્ટ્રેક્શન આર સમ અપ. બેનો સરવાળો થઈ જાય છે જો આવી રીતે આપીએ તો, એન્ડ ધ સિંગલ કર્વ ઇઝ ઓપ્ટેન, પણ એ મોટો હશે. ધીસ કોલ્ડ ધ સમેશન કર્વ ઓર કમ્પ્લીટ સમેશન કર્વ. Summation curve is different from the simple muscle curve because the amplitude of summation curve is greater than the simple muscle curve. This is also due to the summation of 2 contraction to give rise
of the one single curve. Based on the summation curve, it is also broader than that of the simple muscle curve. હવે આની અંદર આપણને બેઝિકલી શું કીધું કે એક વખત સ્ટિમ્યુલસ આપ્યું, હવે કોન્ટ્રેક્શન થતું હતું, એના પીક ઉપર પહોંચ્યું ને એની પહેલાં જ આપણે બીજું સ્ટિમ્યુલસ આપી દીધું, તો એવા ટાઈમમાં આપણને જે આખો સમેશન કર્વ મળશે, એટલે બંનેનો સરવાળાવાળો કર્વ મળશે, એ મોટો હશે ને વધારે ટાઈમ માટે હશે. ઓકે, સો અગેન એક વખતે સમેશન જોઈ લઈએ કે સમેશનમાં શું કહે છે કે ઇફ ધ સેકન્ડ સ્ટિમ્યુલસ ઇઝ અપ્લાઇડ ડ્યુરિંગ કોન્ટ્રેક્શન પીરિયડ, કોન્ટ્રેક્શન થાય છે એ જ વખતની વાત છે, રિલેક્સેશન વખતે નહીં, કોન્ટ્રેક્શન વખતે જ આપવામાં આવે છે, અથવા તો ડ્યુરિંગ ધ સેકન્ડ હાફ ઓફ ધ લેટન્ટ પીરિયડ, લેટન્ટ પીરિયડના સેકન્ડ હાફમાં આપીએ તો આ બંનેનું સમ ટોટલ થશે, એટલે કે સરવાળો થઈને સિંગલ કર્વ આપણને મળશે. ધીસ ઇઝ કોલ્ડ ધ સમેશન કર્વ ઓર કમ્પ્લીટ સમેશન કર્વ. Summation curve is different from the simple muscle curve because the amplitude of summation curve is greater than that of simple muscle curve. This is due to the summation of two contraction. બે કોન્ટ્રેક્શનનો સરવાળો થઈને આપણને એક કોન્ટ્રેક્શન મળે છે, એટલા માટે એને સમેશન કીધું. To give rise the one single curve. Based on the summation curve, it is also broader. બરાબર, બ્રોડર એટલે વધારે ટાઈમ માટે છે, than that of the simple muscle curve. ઓકે, સો અહીંયા આ લેક્ચરમાં એટલે સુધી રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં કન્ટિન્યુ કરીશું. ટિલ દેન કંઈ ક્વેશ્ચન, કંઈ ક્વેરી, પ્લીઝ રાઇટ મી ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો. ટિલ દેન, બાય બાય.